माननीय मंत्री श्रीयो, सौ अधिकारी वर्ग, जिल्लामांथी आवेला बधा ज अधिकारी श्रीयो, आपने मार्गदर्शन आपवा माटे आवेला पण बधा तज्ञो, 2003 थी चिंतन शिबिर नी यात्रा शुरू थई हती अने 2015 में 8मा चिंतन शिबिर में आपणे प्रवेश्या छे। चिंतन शिबिर आपणे एक जगह नथी करी, पहली चिंतन शिबिर आपणे नर्मदाना किनारे करी, त्यार पछी उत्तर गुजरात में पाणीना प्रश्नो ए स्थळो पसंद कर्या અને મહેસાણાની અંદર આપણે ચિંતન શિબિર કરી હતી। રણમાં પણ ચિંતન શિબિર કરી, જેનો વિકાસ કરીને આખી દુનિયાને ત્યાં આવવા માટે પ્રેરિત કરી છે એવા સ્થાને પણ જઈને ચિંતન શિબિર કરી હતી। વડોદરા ભરૂચ જે ખાસ કરીને કૃષિ ક્ષેત્રની અંદર કામ કરી રહ્યા છે એવા સ્થાનોને પણ આપણે પસંદ કર્યા હતા અને એમાં પણ ચિંતન શિબિર થઈ હતી। गांधीनगर में पण 2-3 चिंतन शिबिरो थई हती, ज्या नीतिओ बने छे, ज्या नियमो नक्की करीए छीए, ज्या सचिवालय छे, ज्या बधाओनी चिंता थती होय छे। आजे पण आपणी 8मी चिंतन शिबिर गांधीनगर में आयोजित करी। बहार जवानो विचार तो हतो, पण चोमासानो दिवस हतो अने मानुं छुं के जे निर्णय कर्यो आपणे કે ગાંધીનગરમાં જ કરવી છે, કારણ કે ચોમાસામાં કોઈ પણ પ્રસંગ ઊભો થાય તો અધિકારીશ્રીઓ ત્યાં પહોંચી શકે, અને એટલે એક નિર્ણય સારો થયો એ આપણને બધાને ખબર છે કે એના 2 દિવસ પહેલા જ અતિવૃષ્ટિ અમરેલીને, ભાવનગરને, ગીર સોમનાથને વગેરે સ્થાનો ઉપર, અને જે સ્થિતિ પેદા થઈ, સરકાર તંત્ર આખું જ એની અંદર લાગ્યું અને એક વીકની અંદર તમામ કામો પૂર્ણ કરી દેવામાં આવ્યા। રાહત આપવાની હતી એ પણ કામ પૂરું થયું, સર્વેના કામો પણ લગભગ પૂરા થઈ ગયા, અને જે રીતે ગામડાઓની અંદર વાતાવરણ બન્યું, મિત્રો તમને પણ કોઈને કોઈ ફેક્સ કરતું હશે અથવા કોઈને કોઈ ટેલિફોનથી પણ કહેતું હશે, અમને પણ ટેલિફોન કરીને યા રૂબરૂ મળીને ધારાસભ્ય હોય કે કાર્યકર્તાઓ હોય કે અધિકારીશ્રીઓ હોય મળીને કહેતા હોય છે કે સવારે ઉઠ્યા ત્યારે તો લાઇટ આવી ગઈ હતી, બપોર સુધીની અંદર તો પાણી આવી ગયું અને સાંજ સુધીની અંદર તો રસ્તાઓ પણ રિપેર થઈ ગયા। એ જે ભાવ પેદા કરતા હતા સરકાર માટે કે સરકારી તંત્ર આટલું સંવેદનશીલ હશે એનો અમને પહેલીવાર અનુભવ થયો, કારણ કે જે રીતે અતિવૃષ્ટિ થઈ હતી અને જે રીતે નુકસાન થયું હતું એ નુકસાનના અંદાજ પ્રમાણે એમને એમ લાગતું હતું કે કદાચ આ બધું કરવામાં 2-4 દિવસ તો લાગશે જ। મિત્રો જે રીતે કામ થયું, ભલે એક રાજ્યના વડા તરીકે મને કહેતા હોય કે મંત્રીશ્રીઓને કહેતા હોય, પણ એ બધો જ યશ હું તમને બતાવવાને આપું છું એવું છે। આપણે ચિંતન શિબિર કરીએ છીએ, કામ પણ કરીએ છીએ, જ્યારે આપત્તિ આવે છે ત્યારે જે ભાવથી, જે સંવેદનશીલતાથી, સંનિષ્ઠતાથી, ગતિશીલતાથી કામને પૂર્ણ કરીએ છીએ, એનો અર્થ એવો નથી કે આપત્તિ આવે ત્યારે જ આ બધું ઝડપથી કામ કરવું, રોજ આપત્તિ છે માનીને કામ કરવું જોઈએ, અને એ જો થઈ શકતું હોય તો ચિંતન શિબિર દ્વારા જ થઈ શકશે। મિત્રો આપણે સંકલ્પ એ કરવાની જરૂરિયાત છે કે આપણે શાના માટે છીએ, આપણા કેન્દ્રમાં કોણ હોવું જોઈએ, અને એટલા માટે સમયે સમયે ચિંતન શિબિર થતી હોય છે, નિર્ણયો થતા હોય છે, પ્રશ્નો આપણી સમક્ષ આવતા હોય છે,
એ પ્રશ્નોનું નિરાકરણ કરવા માટે નીતિઓ પણ બનતી હોય છે, નિયમો પણ બનતા હોય છે, બિલો પણ આપણે પાસ કરીએ છીએ, એની અમલવારી પણ આપણે કરી અને સમસ્યાઓને દૂર કરવા માટેનો પ્રયાસ કરીએ છીએ. આ વખતે આપણે એવું નક્કી કર્યું હતું કે તાલુકાની ચિંતન શિબિરો કરવી, કારણ કે દરેક તાલુકાના પ્રશ્નો જુદા જુદા હોય છે અને એટલે માટે તાલુકાનો સ્ટાફ, તાલુકાની અંદર કામ કરતો નાનામાં નાનો કર્મચારી, પછી ભલે પટાવાળો, એ બધા ભેગા મળીને પોતાના તાલુકાને ઉઠાવવા માટે, પોતાના તાલુકાની અંદર કયા પ્રકારની સમસ્યાઓ છે એ જાણે, સમજે અને એ સમસ્યાઓને દૂર કરવા માટેનું પ્લાનિંગ કરે અને પ્લાનિંગ પ્રમાણે એ સમસ્યાને એક વર્ષમાં, બે વર્ષમાં, ત્રણ વર્ષમાં આપણે કેવી રીતે દૂર કરી શકીએ એના માટેનો પ્રયાસ થાય, એટલા માટે આપણે ચિંતન શિબિર તાલુકા કક્ષાએ, ત્યાર પછી જિલ્લા કક્ષાએ કરવાની સૂચનાઓ આપી હતી અને એ ચિંતન શિબિરો થઈ. પણ વચ્ચે આપણે બધું ભેગું કરીને એ ન કરી શક્યા, એમાં સમય ગયો અને એટલા માટે આ વખતે આપણે એ પણ નિર્ણય કર્યો કે તાલુકાની ચિંતન શિબિરો અને જિલ્લાની જે ચિંતન શિબિરો થઈ એનો રિવ્યૂ પણ આ ચિંતન શિબિરની અંદર આપણી સમક્ષ આવે, જેથી કરીને આપણને ખબર પડે કે સાચા અર્થની અંદર તાલુકાઓમાં જે ચિંતન શિબિર થઈ એમાં આપણો જે ઉદ્દેશ હતો, આપણો જે હેતુ હતો કરાવવાનો, એ સિદ્ધ થયો છે કે નહીં. કામ તો આપણે બધા કરીએ છીએ મિત્રો, પણ ઘણા બધા કામ એવા છે કે જે ટુકડે ટુકડે કરીએ છીએ. જેમ કે હું માર્ગ મકાનમાં હતી ત્યારે 10 કિલોમીટરનો એક રોડ બનાવવાનો હોય તો 3 વર્ષે આ વર્ષે, 3 કિલોમીટર બીજા વર્ષે, 3 કિલોમીટર ત્રીજા વર્ષે. ત્રીજા વર્ષે જ્યારે રોડ કરીએ ત્યારે પહેલો જે રોડ કર્યો હોય એ તૂટી જ ગયો હોય એવું છે, એટલે એનો લાભ જે પબ્લિકને મળવો જોઈએ એ લાભ એ લઈ નથી શકતા એવું છે. અને એટલા માટે બે રોડ ભલે ઓછા થાય પરંતુ એ રોડ પૂરેપૂરો કરી દેવો જોઈએ, જેથી કરીને 4-5 વર્ષ સુધી એ રોડ સામે આપણે જોવો ન પડે એવું છે. અને એટલે જે કામ આપણે નક્કી કરીએ એ ટુકડામાં નહીં પરંતુ એ કામ પૂર્ણપણે પૂરું થઈ જવું જોઈએ, જેથી કરીને એની સામે આપણે ફરીથી જોવાનો વારો ન આવે એવું છે. અહીં પણ આપણે ઘણી બધી ચર્ચાઓ કરીશું અને કેટલીક વિઝન ડોક્યુમેન્ટરી આપણે તૈયાર કરીશું કે આપણે શું કરવું છે એવું છે, કઈ સમસ્યાઓને આપણે કેન્દ્રસ્થાને લેવી છે. હવે અહીં જે નીતિ ઘડાય અથવા જે નિર્ણયો થાય એ રાજ્યનું વિઝન હશે, જે રાજ્યનું વિઝન છે એ જ વિઝન જિલ્લાનું પણ હોવું જોઈએ અને જિલ્લાનું જે વિઝન છે એ તાલુકાનું પણ વિઝન બનવું જોઈએ એવું છે. અને એ જ રીતે સ્ટેટ, જિલ્લો અને તાલુકો એક ટીમ બનીને જે વિઝન નક્કી કર્યું છે એનું પરિણામ સુધી આપણે પહોંચીએ, એ પરિણામ લાવવા માટે આપણે ગ્રાસરૂટ લેવલ સુધી પહોંચીએ અને એક એવો એવી સ્થિતિ બને કે હા હવે અમારા જિલ્લાની અંદર આ પ્રશ્ન છે જ નહીં, આવું આ પ્રશ્ન નથી અમારા જિલ્લાની અંદર, એમ આનંદ સાથે આપણે કોઈને કહી શકીએ, શેર કરી શકીએ કે જો અમે ગયા વર્ષે આ નક્કી કર્યું હતું કે આ જ સમસ્યા આપણા તાલુકાની અંદર છે તો એ સમસ્યાને દૂર અમે એક જ વર્ષની અંદર બધાએ ભેગા મળીને દૂર કરી શકીશું. એ શેર થશે બીજાની સાથે ક્યારેક ચિંતન શિબિરમાં. તો આપણે પણ જે કંઈ તાલુકાઓમાં વ્યક્તિગત રીતે તમે કોઈ પણ કામ કર્યા હોય તો એ કામનું શેરિંગ થવું જોઈએ, ક્યાંક ભોજન સમય, ક્યાંક ચા પાણી કરતા હોઈએ ત્યારે, તો જ હું માનું છું સારા કામો ઠેર ઠેર પહોંચશે અને પછી એનું ઇમ્પ્લિમેન્ટેશન આપણે કરી શકીશું. આ વર્ષે આપણે જે મૂળમાં લીધું છે HDI, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સને આપણે કેન્દ્ર સ્થાને લીધું છે, ટોયલેટનું કામ, કુપોષણનું કામ, આરોગ્યનું કામ, એ ઉપરાંત સફાઈનું અભિયાન, આ જે 4-5 બાબતો છે એ 4-5 બાબતો ઉપર આપણે છેલ્લા 1 વર્ષથી પ્રયાસ કરીએ છીએ અને 1 વર્ષના પ્રયાસોને અંતે એમાં આપણે પરિણામ હાંસલ કરી શક્યા છીએ. એની અંદર જે તાલુકાઓમાં અને જિલ્લાઓમાં જે કામ થઈ રહ્યું છે, જે સારા સારા પ્રયોગો થઈ રહ્યા છે, એ ઘણી વખતે હું મારી વેબસાઇટ પર મૂકતી હોઉં છું. આજે પણ જ્યારે પ્રોફેશનલ્સ વગેરેની સાથે હું ચર્ચા કરતી હતી ત્યારે મેં એમને એક ઉદાહરણ આપ્યું. સાબરકાંઠા જિલ્લાની અંદર મોડાસા તાલુકાની અંદર સરડોઈ કરીને ગામ છે,
આ ગામના ગામના લોકો સરપંચ બધા ભેગા મળ્યા અને એમણે નક્કી કર્યું કે રાજ્ય સરકારનું અભિયાન એ આપણું અભિયાન છે, આપણા ગામમાં પણ અભિયાન શા માટે ન ચલાવી શકીએ. એટલે એમણે પહેલો નિર્ણય કર્યો કે આપણા ગામની અંદર 100% ટોયલેટ આપણે બનાવીએ. એના માટે ફંડ જોઈએ તો ગામની અંદરથી ફંડ એકત્ર કર્યું એમણે અને અભિયાનના સ્વરૂપમાં એમણે લીધું અને કામ ચાલુ કર્યું છે. એ તો બરાબર છે, પણ એના કરતાં આગળ જઈને એમણે એ વિચાર કર્યો કે આપણી બહેન દીકરીઓ પણ બીજા ગામમાં પરણીને ગઈ છે તો શું એમના ઘરે ટોયલેટ છે ખરી? અને એટલા માટે જેટલી દીકરીઓ પરણીને સાસરે ગઈ હતી એનો પણ સર્વે કર્યો એમણે. એમને પણ પૂછાવ્યું કે તમારા ઘરમાં ટોયલેટ છે? અને જે હિસાબ એમની સામે આવ્યો કે અમારા ત્યાં આટલી બહેનોના ત્યાં ટોયલેટ નથી, તો એનું પણ ફંડ એકત્ર કર્યું અને એમના ત્યાં ટોયલેટ બને એના માટે પણ એમણે સંકલ્પ કર્યો અને કામની શરૂઆત એમણે કરી. મિત્રો, હવે આવા જે પ્રસંગો એ બીજા ગામને પણ આ પ્રકારની પ્રેરણા આપતી હોય છે અને એટલે આનો પ્રચાર પ્રસાર થવો જોઈએ. તો આવા અનેક ગામો હશે મિત્રો, અનેક અધિકારીઓ પણ આવું બધું કામ કરતા હશે અને આ પ્રકારના સંકલ્પો જો જે લોકો કરે છે એ પરિણામ સુધી પણ પહોંચી જતા હોય છે. હવે એમને હુંફ આપી અને પ્રેરણા આપી, સારું કામ તમે કર્યું છે, અધિકારી કરતો હોય તો એને પણ આપણે કહેવું પડે કે ભાઈ તે સરસ કામ કર્યું છે, ચાલો આગળ વધો. બીજો પ્રશ્ન આપણો એ છે કે આપણે આજે ચિંતન શિબિરમાં આવ્યા છીએ ત્યારે કોઈ થોક નિર્ણય કરીએ કે આપણે શું કરવું છે, ક્યાં સુધી પહોંચવું છે અને એના માટે પહોંચવા માટે કેટલું ફંડ જોઈએ. હવે એક નવો બજેટ આવશે, એ બજેટની અંદર આ સમસ્યાને દૂર કરવા માટે વધારાનું ફંડ આપીને પણ એ સમસ્યાને દૂર કરવા માટેનો પ્રયાસ થઈ શકે કે કેમ, એના માટેનો પ્રયાસ થવો જોઈએ. એના માટે કોઈ 2-3 અધિકારીશ્રીઓ બેસે, એકાદ 2 મંત્રીઓ પણ બેસે અને નક્કી કરે કે આ ગુજરાતની અંદર અમારે 100% શાળાઓ એ ગ્રેડમાં લઈ જવા માટેનો પ્રયાસ કરવો છે, અમારે ગામની અંદર 100% ટોયલેટ બને એના માટેનો પ્રયાસ કરવો છે, અમારે અમારું કુપોષિત બાળકો ગુજરાતની અંદર છે તો એની અંદરથી 10-15% કુપોષણ દૂર કરવું છે એના માટેનો પ્રયાસ કરીએ. આવા કોઈક નિર્ણયો કરીને જો આપણે આગળ વધીશું તો એના પરિણામ લાવી શકીશું. અને પરિણામો આવ્યા છે આપણને ખબર છે. આપણે ગતિશીલ ગુજરાતના 3 નિર્ણયો કર્યા, લક્ષ્યાંકો નક્કી કર્યા પહેલા 3 મહિનાના, અને 3 મહિનાના લક્ષ્યાંકો નક્કી કર્યા હતા કે આપણે આટલું 3 મહિનાની અંદર કરવું છે. દરેક વિભાગ લાગ્યા અને જ્યારે 3 મહિના પછી હિસાબ કર્યો ત્યારે 138% કામ થયું હતું. 100% ઉપરાંત 38% કામ વધારાનું અધિકારીશ્રીઓ, જિલ્લાના અધિકારીઓ, તાલુકાના અધિકારીશ્રીઓ કરી શક્યા. લક્ષ્યાંક કરી નક્કી કરીને જ્યારે આગળ વધીએ છીએ ત્યારે એનું સારું પરિણામ મળતું હોય છે, એ આનું એક ઉત્તમ ઉદાહરણ છે. એમાંથી પ્રેરાઈને આપણે એક બીજો ગતિશીલ ગુજરાતનો બીજો હપ્તો નક્કી કર્યો. એમાં આપણે મુદ્દાઓ પોઈન્ટ્સ પણ વધારાના લીધા તો એની અંદર જ્યારે સમયમર્યાદા પૂરી થઈ ત્યારે જ્યારે આપણે એની સમીક્ષા કરી ત્યારે 127% સુધી આપણે પહોંચ્યા હતા. એના પછી આપણે 1 વર્ષ માટેનો લક્ષ્યાંક નક્કી કર્યો કે આપણે 1 વર્ષની અંદર ક્યાં સુધી પહોંચવું છે. આજે 3 મહિના પૂરા થયા છે, આપણે સમીક્ષા કરીશું કે 3 મહિનાની અંદર આપણે ક્યાં સુધી પહોંચ્યા છીએ. મતલબ મારો કહેવાનો એ છે કે જ્યારે આપણે બધા જ ભેગા મળીને લક્ષ્યાંકો નક્કી કરીએ છીએ ત્યારે લક્ષ્યાંકોને સિદ્ધ કરવા માટે નીચે મથામણ જરૂર થાય છે. એમાં પબ્લિક પણ જોડાય છે, જનપ્રતિનિધિઓ પણ જોડાય છે, સરકાર પણ જોડાય છે અને દરેકને એવું લાગે છે કે આ કામ અમારું છે, આ કામ એકલી સરકારનું છે એવું નથી બનતું. અને એટલે પીપીપી મોડેલથી પણ લોકો આપણી સાથે જોડાય છે, સ્વચ્છતાની અંદર જોડાયા, ટોયલેટ બનાવવાની અંદર પણ જોડાયા, કુપોષણની અંદર પણ લોકો જોડાયા. મિત્રો, તો એક સરકાર જ્યારે કોઈ વિષય નક્કી કરે છે ત્યારે સરકાર પૂરતો સીમિત નથી રહેતો, પણ એ વિષય સમાજનો બની જતો હોય છે અને સમાજ એનો સ્વીકાર કરતો હોય છે. આ વાત સાચી છે, આપણે આની અંદર મદદરૂપ થવું જોઈએ. એવું છે, ઘણા બધા સમયથી આપણે ગરીબ કલ્યાણ મેળાઓ કરીએ છીએ અને આપણને ખબર છે કે નરેન્દ્રભાઈ મોદીએ બીપીએલ પરિવારોને ગરીબાઈમાંથી બહાર કાઢવા માટેનો પ્રયાસ આરંભ કર્યો ગરીબ કલ્યાણ મેળા દ્વારા. વચેટિયાઓ દૂર થાય, તેને હાથે હાથ બધી જસ્તો મળી જાય, બધો એની પાસેનો ઉદ્દેશ હતો. શું આપણે એ નક્કી કરી શકીએ ખરા કે આ છેલ્લા 8 વર્ષથી કદાચ આ ગરીબ કલ્યાણ મેળાનું આયોજન થાય છે?
अनेक अनेक लोगों ने अपने गरीब कल्याण मेला अंदर खूब सहायो करी छे, करोड़ों रुपया की सहाय करी छे। शुं एक तालुको या तो दस गाम लईने कोई प्रोजेक्ट बनावी शकीए? एमां आपणे छेल्ला दस वर्षनी अंदर अने एमां पहेला बे वर्षनी अंदर, शरूआतना बे वर्षनी अंदर जेमने पण सहाय आपी छे, जे प्रकारनी सहाय आपी छे, ए परिवारोने शोधीने ए क्यां सुधी पहोंच्या? एमणे कोई प्रयास कर्यो? એનો લાભ એમણે ઉઠાવ્યો? એમની ઇન્કમમાં કોઈ વધારો થયો? એમના જીવન ધોરણની અંદર કોઈ ફેરફાર થયો? એમના બાળકો ભણવા માંડ્યા? એમનામાં સંસ્કાર આવ્યો? એમનામાં સ્વચ્છતાના ગુણ આવ્યા કે નહીં? 100% બાળકો શાળામાં જાય છે કે નહીં? બાળક એનું કુપોષિત છે કે નહીં? બાળકો આગળ ભણે છે કે નહીં? આ બધાઓને એક સર્વે રિપોર્ટ જો આપણે તૈયાર કરીએ તો આપણને લાગશે કે સરકાર જે કામ કરી રહી છે, અબજો રૂપિયાનો ખર્ચ કરી રહ્યો છે, એ સાચા અર્થની અંદર ઉગી નીકળ્યો છે કે કેમ? આ પ્રકારના ટુકડે ટુકડે થયું છે મિત્રો, મને કોઈને કોઈ અધિકારીશ્રીઓ જ્યારે કહ્યું હશે ત્યારે એનો રિપોર્ટ આપણને મોકલ્યો છે, એવો છે, ટુકડે ટુકડે કામ થયું છે, પણ એક સંકલિત આપણે જો કામ કરી શકતા હોઈએ તો એમાં શું હવે ફેરફાર કરવાની આવશ્યકતા છે એ આપણને એની અંદરથી સમજાશે એવું છે। અને શરૂઆતના 2 કે 3 વર્ષની અંદર આપેલી જે સહાયો છે એનો જો આપણે સર્વે અત્યારે કરી લઈએ તો હવે પછી જ્યારે ગરીબ કલ્યાણ મેળાઓ થવાના છે એની અંદર કઈ વિશેષ જરૂરિયાત છે? એને કોઈ નાની સરખી દુકાન કરી હોય પણ હવે એ આગળ વધવા માંગે છે તો એને કોઈ વધારાની સહાય કરીને એ વધારે ઉત્પાદન કરી શકે, વધારે ઇન્કમ જનરેટ કરી શકે, એના માટેની કોઈ જરૂરિયાત, કોઈ ચિંતા કરવાની આવશ્યકતા છે કે કેમ, એના ઉપરથી આપણને સમજાશે। અને એટલે જરૂરી છે કે આ કામ પણ આપણે કરીએ એવું છે। જ્યારે હું લક્ષાંકની વાત કરું છું ત્યારે જ્યારે જ્યારે સમય મળશે ત્યારે આપણે લક્ષાંકોની ચર્ચા તમારી સાથે બેસીને પણ હું કરીશ, પણ આ વખતના જે ચિંતન શિબિરનું જે આયોજન થયું એની અંદર કેટલીક બાબતો નવી ઉમેરવામાં આવી છે। પહેલા તો આ ચિંતન શિબિર 2015ની બુકલેટ તૈયાર કરી છે મિત્રો, સંપૂર્ણપણે ગુજરાતીની અંદર તૈયાર કરાવી છે, અને જે જૂથ ચર્ચા હોય થવાની છે, પેનલ ડિસ્કશન થવાનું છે, પ્રેઝન્ટેશનો થવાના છે, એ વિભાગની અત્યારની સ્થિતિ શું છે એ પણ એની અંદર આપવામાં આવ્યું છે, એની હવે સમસ્યાઓ શું છે એ પણ આપવામાં આવ્યું છે, અને એના ઉકેલ શું હોઈ શકે એની પણ સમરી એની અંદર આપવામાં આવી છે। સામાન્ય રીતે એવું બને છે કે હું મંત્રી હોઉં એટલે મારા વિભાગની બધી જ ખબર હોય પણ બીજા વિભાગની આપણને ખબર ના હોય। એક સેક્રેટરી એક વિભાગની અંદર હોય 2-3 વર્ષ સુધી એ રહે એટલે એના વિભાગની એને ચર્ચાની ખબર હોય, બીજા વિભાગની અંદર જાય ત્યારે ખબર પડે કે હા હવે આ નવો વિભાગ મારી પાસે આવ્યો। કોઈ અધિકારીઓને કદાચ 8-10 વિભાગનો પણ મોકો મળ્યો હશે, અવસર મળ્યો હશે બધા વિભાગોની અંદર જવાનો, તો એમની પાસે બધાનું હશે। હમણાં એક એવી ઘટના બની અને હું એટલા માટે આ વિષય કહેવા માંગુ છું કે આપણે ઘણી વખતે ચર્ચાઓમાં બેસતા હોઈએ છીએ, બહાર પણ તમે બધા જતા હશો, જે અધિકારીશ્રીઓ મળતા હશો, તો શક્ય હશે કે તમે જે વિભાગમાં કામ કર્યા હશે અથવા કરતા હશો એ જ વિભાગની ડિટેલ અધિકારીશ્રીઓના કેન્દ્રમાં કે કહી શકતા હશો, બીજા વિભાગની નહીં કહી શકતા। અમારી પણ સ્થિતિ એવી જ હોય છે મંત્રી તરીકે કે હું શિક્ષણ વિભાગમાં તો શિક્ષણની વાત કરી શકું, મહેસૂલમાં હોઉં તો મહેસૂલ વિભાગની સારી જાણકારી આપી શકું, પણ કદાચ પંચાયતની ન પણ આપી શકું, આરોગ્યની ન પણ આપી શકું, આવું બની શકે છે મિત્રો। અને એટલા માટે જ્યારે પેનલ ડિસ્કશન વગેરે થતું હોય છે ત્યારે આપણી પાસે જાણકારી લગભગ બધા વિભાગની હોય એ મને જરૂરી લાગે છે, અને એટલે આ જે બુક્સ બનાવી છે અને જે મહેનત કરી છે સામાન્ય વહીવટ વિભાગે, લગભગ હું 2 કલાક આ બુક મેં એના પાના ફેરવ્યા જોયા હતા, અને એટલા માટે હું આજે કહી શકું કે બધા જ મંત્રીશ્રીઓ, બધા જ અધિકારીશ્રીઓ પહેલા પાનાથી માંડીને છેલ્લા પાના સુધી અવશ્ય વાંચી જાય, અવશ્ય વાંચી જાય, જેથી કરીને કયા વિભાગની અંદર કયા પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે, કયા પ્રકારના પ્રોજેક્ટ ચાલે છે એ એમને ખબર પડશે એવું છે। જિલ્લાના અધિકારીને, ઉપલા જે અધિકારીઓ છે, કલેક્ટર હશે કે DDO હશે, એને ખબર હોય છે કારણ કે એના દ્વારા કામ નીચે ફિલ્ડમાં થતું હોય છે, પણ સચિવાલયની અંદર કામ કરતા જે અધિકારીશ્રીઓ છે, US હશે, DS હશે વગેરે, એમને કદાચ બધી ડિટેલ જાણકારી નહીં હોય બધા વિભાગની, અને એટલા માટે જરૂરી છે કે આ બુક્સને US, DS અને અધિકારી સુધી આપણે પહોંચાડીએ કે તમે પણ વાંચો, આ બધું જેવું છે, સમજવાની આવશ્યકતા છે આ બધી જ।
खूब सारी माहिती अहीं एकत्र करीने आपी छे। ए उपरांत जे केटलाक विषयो एवा पण आनी अंदर मूकवामां आव्या छे अने पहेली वार उमेराया छे કે સુશાસનની અંદર ન્યાયતંત્ર આપણને ક્યાં તકલીફો પડે છે આ બધાની અંદર, એની પણ અહીં ચર્ચાઓ થવાની છે, એ વિશે પહેલી વાર લેવામાં આવે છે। અર્બનની જ્યારે ચર્ચા થશે ત્યારે આપણે એ પણ નિર્ણય કર્યો કે અર્બનની ચર્ચા કરીએ ત્યારે અર્બનની અંદર કામ કરતા મેયરો છે, કમિશનરો તો આની અંદર છે જ, પણ મુખ્ય લોકો પણ આની અંદર સામેલ થાય, જેથી કરીને અહીં શું ચર્ચાઓ ચાલે છે, કેવું માર્ગદર્શન અપાઈ રહ્યું છે આપણને, આપણે શું નથી કરતા, શું કરીએ છીએ, કેવું કરવું જોઈએ, કેટલા સમયમાં કરવું જોઈએ, કોને પ્રાયોરિટી આપવી જોઈએ, એ બધી બાબતો કદાચ નીચેના અધિકારીશ્રીને ખબર ન હોય અને એટલા માટે એમને પણ આપણે સામેલ કર્યા છે। સહકારી ક્ષેત્રમાં ડેરી અને વગેરેની જ્યારે ચર્ચાઓ થવાની છે ત્યારે ક્ષેત્રની અંદર કામ કરતા જે સમાજના આગેવાનો છે એમને પણ આપણે આની અંદર સામેલ કર્યા છે કે જેથી કરીને એ પણ આવે અને સરકાર ડેરી માટે કે સહકારી ક્ષેત્રના વિકાસ માટે કેવા પ્રકારની યોજનાઓ બનાવી છે યા એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું છે, સરકારની ઈચ્છા શું છે ભાઈ તમારી પાસે, એ બધાઓની ચર્ચા આની સાથે સામેલ થવાની છે। અને એટલે ઘણા ફેરફારો આ વખતે આની અંદર આપણે કરી છે, મેં શરૂઆતમાં જ કહ્યું કેટલા પ્રેઝન્ટેશનો પણ અહીં થવાના છે, એની અંદર ખેડૂતો પણ હાજર રહેવાના છે, શહેરના આગેવાનો હશે, પંચાયતના આગેવાનો પણ એની અંદર એની ચર્ચાઓની અંદર એ ભાગ લેવાના છે, કલેક્ટરશ્રીઓ અને ડીડીઓ એમણે જે શ્રેષ્ઠ કામ એમના જિલ્લાઓની અંદર કર્યું છે એમને પણ પુરસ્કાર કરીને એમને પ્રોત્સાહિત કરવા માટેનો પણ કાર્યક્રમ જે ઘણા વર્ષોથી આપણે કરીએ છીએ એ પણ આની સાથે જોડાયેલો છે। પણ મારી એક અપેક્ષા હતી, એ કામ ન થઈ શક્યું, પણ આવતી વખતે થાય। મિત્રો, આપણે કલેક્ટર અને ડીડીઓ માટે શું કામ સીમિત રાખીએ, આપણે એમાં મામલતદારને પણ સામેલ કરવો છે, આપણે એને ટીડીઓને પણ સામેલ કરવો છે, અરે હું તો પટાવાળાને પણ સામેલ કરવા માગું છું કે એ જો એની એની આખી ઓફિસ કલેક્ટરની ઓફિસ સ્વચ્છ રાખતો હોય, સમયસર ખોલતો હોય, લાઇટ બિલ બચાવતો હોય તો શું કામ એનું સન્માન આપણે ન કરવું જોઈએ છે। તો આવતા વખતે આપમાં પણ આગળ આપણે વધીએ, એ પણ નીચે આવા પ્રયોગો કરે, એક ગામને સારું બનાવશે તો એનો પણ આપણે એવોર્ડ આપવા માટે તૈયાર છે મિત્રો। એક નીચેનો અધિકારી ત્યારે જ કામ કરી શકે કે જે આપણે ઉપર બેઠા છીએ એ યોગ્ય રીતે માર્ગદર્શન કરી શકીએ, આપણે પોતે પણ એક એવો કાર્યક્રમ લઈએ જિલ્લાની અંદર અને એને એ કાર્યક્રમ લઈને આપણે એને પૂર્ણ કરીએ તો એના આધારે નીચેનો કાર્યકર્તા શીખશે કે આ અમારા સચિવે એક ગામ દત્તક લીધું, એ ગામને સ્વચ્છ અને સુંદર બનાવી દીધું છે, તો જો એક સચિવ લઈ શકતા હોય તો હું તો અહીં બેઠેલો જ છું ભાઈ તાલુકાની અંદર, મારા આ તાલુકાની નજીકમાં એક ગામ છે તો હું શું કામ ગામ દત્તક ન લઉં અને ગામને પાણીમાંથી મુક્ત કેમ ન કરી શકું, ગામની અંદર 100% બાળક ભણે એવો પ્રયત્ન કેમ ન કરી શકું, ગામની અંદર કુપોષિત બાળકો કુપોષણમાંથી બહાર નીકળે એના માટેનો પ્રયાસ કેમ ન કરી શકું સાહેબ। આ સંવેદનશીલતા છે મિત્રો, અને એ સંવેદનશીલતા અંદરથી આવવી જોઈએ, એના માટે કોઈ સર્ક્યુલરો ના હોય ભાઈ। આપણે જ્યારે ફિલ્ડની અંદર કામ કરીએ છીએ ત્યારે આવા બધા કોઈ ને કોઈ નિર્ણયો કરવા જોઈએ અને એમાંથી જ પ્રતિષ્ઠા વધતી હોય છે અધિકારીની કે કર્મચારીની, એમાંથી શીખવા મળતું હોય છે મિત્રો, એમાંથી શીખવા મળતું હોય છે, સમયબદ્ધ કામ કરવું એ પણ એની અંદરથી શીખવા મળતું હોય છે કે ભાઈ પાણીની સમસ્યા છે ચાલો બોર જલ્દી મંજૂર કરો, એને રિંગ મોકલી આપો, 10 દિવસની અંદર એને પાણી મળે તો એ તમારે કહેવાનો છે કે ભાઈ અમારા સાહેબ આવે આ કરી દીધું અને 10મા દિવસે તમને પાણી મળી ગયું। આ સંવેદનશીલતા છે મિત્રો, તો આજે જે 5 મુદ્દાઓ એ નક્કી કર્યા છે, સંનિષ્ઠ પ્રયાસો, સમસ્યાના ઉકેલ માટે આપણા પ્રયાસો હોવા જોઈએ, સંનિષ્ઠતાપૂર્વક પ્રયાસો હોવા જોઈએ કે મારે આ કામ કરવું છે, આ સમસ્યાને દૂર કરવી છે, અને એ કરવા માટે આપણે પોતે સમર્થ બનવું પડે કે હું પોતે સમર્થ બનું, હું પોતે જ તાકાતવર બનું, હું પોતે જ શિક્ષિત બનું, આ પ્રશ્નો માટે એનો ઊંડો અભ્યાસ હું કરું, સમસ્યા દૂર કેવી રીતે થઈ શકે એના માટે કોઈની સાથે બેસું, ચર્ચા કરું અને એનું માર્ગદર્શન લઈને હું પોતે પછી એની અંદર આગળ વધું। સંવેદનશીલતા મેં કહી દીધું, સમર્પિત ભાવ, સંવેદનશીલતા ત્યારે જ આવે
જ્યારે આપણે સમર્પિત થઈ જઈએ એ કામને ત્યારે આવે છે, અને સમયબદ્ધતા ત્યારે આવે કે આપણે નક્કી કરીએ મારે 5 દિવસની અંદર આ કામ પૂર્ણ કરવું છે, અને એ કામ છેલ્લા 1.5 વર્ષથી આપણે કરી રહ્યા છીએ. એટલે નથી થઈ શકતું એવું છે જ નહીં, થઈ શકે છે એ ભાવ પણ પેદા થવો જોઈએ એવું છે. અમરેલીમાં કરીને બતાવ્યું મિત્રો, તમે જ કરીને બતાવ્યું છે એવું છે. અમે કંઈ હાથમાં પાડો નથી લીધો, તમે જ કરીને બતાવ્યું છે. તો એ સમર્પિત ભાવ છે મિત્રો, કે આપણે નક્કી કર્યું કે રોડ બનવો જ જોઈએ, શું કામ ન બનવો જોઈએ, એસટી ચાલુ થવી જ જોઈએ, કેમ ન થઈ શકે એવું છે. તો એક ભાવ જ્યારે પેદા થાય છે કે મારા આ કામ કરીને બતાવવું છે, ત્યારે એની સિદ્ધિ હાંસલ થતી હોય છે એવું છે. સાંજે દાડી કુટીર જોવાની છે મિત્રો, અને હું ઈચ્છું કે એક પણ વ્યક્તિ એવી ન રહે કે જે દાંડી કુટીર ના દર્શન ન કરે એવું છે. આઝાદી જંગ એની અંદર સમર્પિત થયેલા લોકો, શહીદ થયેલા આપણા જ દેશના લોકો કેવી રીતે શહીદ થયા, કેવી રીતે આઝાદી મળી. હવે શહીદ નથી થવાનું કોઈએ પણ ટકાવી રાખવાની છે આઝાદીને. અને આઝાદી માટે જે લડ્યા, જેમણે બધું ગુમાવ્યું, એમને તો કાંઈ મળ્યું નથી મિત્રો, એના ફળ આપણે બધા ચાખી રહ્યા છીએ. અને એટલા માટે જે ઉદ્દેશ હતો, જે હેતુ હતો દેશને સ્વતંત્રતા અપાવવાનો, તો આપણે એટલું જ નક્કી કરવાનું છે કે સ્વતંત્રતા તો મળી ગઈ, પણ ગરીબાઈમાંથી મુક્તિ ક્યારે મળે, કુપોષણમાંથી મુક્તિ ક્યારે મળે. ભાઈ મુક્તિનો આનંદ 1947માં બધાએ લીધો હશે, પણ ત્યાર પછી જે સમસ્યાઓ ઊભી થઈ એ મુક્તિનો આનંદ હવે આપણે લેવાનો છે. બાળક અભણ કેવી રીતે રહી જાય, તો આ પ્રકારના પ્રસંગો, આ પ્રકારના પ્રોજેક્ટ, આ પ્રકારના નિર્ણયો આપણે કરીએ, માર્ગદર્શન પણ લઈએ. ખૂબ સારા તજજ્ઞો આપણને માર્ગદર્શન આપવા માટે આવવાના છે, અને ચર્ચાઓ કરીએ, પૂછીએ પ્રશ્નો, અને એમાં ભલે મુખ્યમંત્રી બેઠા હોય, મંત્રીશ્રીઓ બેઠા હોય એવું છે, કોઈ બીજા ભાવથી એને નહીં જુએ. ભાઈ એક જ ભાવ અમારો હશે કે આખરે એમનો ભાવ છે ગુજરાતની પ્રગતિનો, બીજો કોઈ ભાવ નથી આની પાછળ એવું છે. તો એ કામ કરીશું. અને છેલ્લે હમણાં નાસ્તો અમે કરતા હતા, અને હું થોડાક સમય પહેલા નર્મદા ગઈ હતી, ત્યારે પણ શ્રીનિવાસ ને વગેરે મારી જોડે હતા, સાથે જમતા હતા, અને જમવાનું બધું પૂરું થયું એટલે આપણે જોઈએ છીએ કે આપણી ડિશોમાં શું શું હોય છે એવું. એટલે મેં એક સાચી એક સત્ય ઘટના બતાવવાની વચ્ચે કહી, એ ઘટના હું તમને પણ અત્યારે કહું છું, આપણે અમલમાં મૂકીએ મિત્રો, અને આજથી જ સંકલ્પ કરીએ એવું. અને ક્યાંક ક્યાંક મેં આ કહી હશે, વાર્તા એવી છે કે એક સાધુ હતા અને ગૃહસ્થ હતા, પત્ની અને સાધુ આ બંને વર્ષોના વર્ષો સુધી લોકોની સેવા કરતા હતા, કોઈની પાસેથી કશું લેવાનું નહીં, માત્ર સેવા, માર્ગદર્શન, પૂજા, અર્ચના, કોઈ ગરીબ ઘરનું આવે તો પણ એને મદદ કરે, આ બધું એમના વર્ષોના સુધી રહ્યા. અને એમણે એક જીવન મંત્ર બનાવ્યો હતો પોતાના જીવનની અંદર, કે હું જ્યારે જમવા બેસું ત્યારે મારા ટેબલ ઉપર ભોજનની થાળી મૂકે એમના પત્ની, અને પછી એમને એક સૂચન હતું કે બાઉલ મૂકવાનું બાજુમાં, એની અંદર પાણી મૂકવાનું, અને બાજુમાં એક સોય મૂકવાની. આ વર્ષોના વર્ષો સુધી એમના પત્ની કરતા રહ્યા. એક રૂમની અંદર પોતે એકલા બેસીને જમતા હતા, પત્ની આવીને મૂકી જાય, બધું ગોઠવી જાય, અને પછી દરવાજો બંધ થઈ જાય, પતિ જમી લે એટલે બધું લઈ જાય. પણ પત્નીના મનમાં વિચાર તો આવે કે ભાઈ આ શું કામ મારી પાસે બધું કરાવે છે, પણ પૂછી નહીં શકી એવું છે. અને જ્યારે સાધુનો અંતિમ સમય આવ્યો ત્યારે એના મનમાં એમ વિચાર થયો કે હવે તો હું પૂછી લઉં કે આ બધું શું કામ મારી પાસે મુકાવતા હતા. અને એટલે એમની પાસે જઈને પછી પગે લાગીને એમ કહે છે કે હું એક પ્રશ્ન તમને પૂછી શકું. એમણે કહ્યું કે આ પૂછને, એ તમારી સેવા વર્ષો સુધી કરી છે, કોઈ દિવસ એની આગુ પાછું નથી કર્યું, કોઈ દિવસ તું બોલી પણ નથી. તો કે આ બાઉલ, પાણી અને સોય તમે મારી પાસે મુકાવતા હતા એનું રહસ્ય મને સમજાવો. એટલે એમણે એમ કહ્યું, હસીને બોલ્યા કે એની પાછળ કોઈ રહસ્ય નહોતું, એવું કોઈ રહસ્ય એની પાછળ નહોતું, માત્ર મેં સંકલ્પ કર્યો હતો કે હું જ્યારે જમવા બેસું ત્યારે
जो अन्नो दाणो थाळी नी बहार पड़ी जाए तो हूँ सोई थी ए दाणा ने उपाड़ी लो अने ए दाणो गंदो थई जाए तो पानी नी अंदर बोली ने हूँ ए दाणो खाई लो जेथी अन्नो एक दाणो नो बगाड़ पण न थाय अने स्वच्छ अन्न हूँ भोजन करी शकूँ एज मारो उद्देश्य हतो बीजो कोई उद्देश्य नतो मित्रों। हवे आपणे थिंकिंग करीए मित्रों કે આપણે આપણા ભોજન સમયે કેટલું અન્નનો દાણો બગાડીએ છીએ અને એટલે આજે અમારા પ્રોબેશનર્સ બધા અધિકારી શ્રી હતા એમને મેં કહ્યું અને આજે આપના બધાને પણ હું કહું છું કે આ ભાવ આ વિષય ગામડે ગામડે સુધી પહોંચાડો મિત્રો ગામડા સુધી આ ભાવને આપણે પહોંચાડીએ અને ખુદ આપણે એ સંકલ્પ કરીએ કે આપણે જ્યારે ભોજન લઈશું ત્યારે અન્નનો એક પણ દાણો નહીં બગાડીએ જેટલું જમવું હશે એટલું જ લઈશું એમ નહીં કે ત્રણ પ્રકારની સ્વીટ છે કે ચાલ ત્રણેય મૂકી દે પછી ખાવું હશે તો ખાઈશું નહીતર બગડશે જ્યારે હજારો હજારો બાળકો અન્નથી પીડિત છે માતાઓ જ્યારે અન્નથી પીડિત છે અને એવા સમયે આપણા ભણેલા ગણાના લોકો જો આ રીતે અન્નનો બગાડ કરે તો આપણને કદી ન પોષાય નહીં તો અને એટલા માટે આજે આપણે જરૂર જોઈશું તમારી ડીશ કે કોઈ બગાડી તો નથી ને કોઈ બગાડી તો નથી ને આજે વધવાનું આજે વધશે અને એ જે વધે કેટરરને કહેજો ભાઈ અહીં અમદાવાદની અંદર એક યુવા ગ્રુપ બન્યું છે મિત્રો જેણે કેટરર સાથે સંપર્ક કર્યો કે ભાઈ ભોજન પછી પીરસાઈ જાય લગ્ન બધું પૂરું થઈ જાય ત્યાર પછી સ્વીટ ને વગેરે જે વધે પેલી પૂરી ને વગેરે વધે એ લેવા માટે અમે તમારી પાસે આવશું અને રાત્રે 10 વાગે 11 વાગે આખું એક ગ્રુપ જાય છે લેવા માટે એના માટે ભરવા માટે જે સાધનો જોઈએ પોતાના ખિસ્સા ખર્ચીથી સાધનો ખરીદ્યા એમણે દીકરા અને દીકરીઓ બધા ભેગા મળીને અને એ સાધનોની અંદર એ લોકો સ્વીટ લઈ આવે પૂરી લઈ આવે દાળ ભાત લઈ આવે અને પછી ઝૂંપડપટ્ટીની અંદર જઈને જે ભૂખ્યા રહ્યા છે અર્ધ ભૂખ્યા છે એવા લોકોને પોતાના હાથે જમાડે છે અને જમ્યા પછી એ પરત આવે છે મિત્રો આ કામ કરવાનું છે મિત્રો આપણે એવું છે અને એટલા માટે કેટરરને આજે સૂચના જાય કે જે કંઈ બચે એ બધું જ એક સારી ડીશની અંદર અથવા તો એક સારા તપેલાની અંદર ભેગું થાય અને એ ઝૂંપડપટ્ટી સુધી પહોંચાડવામાં આવે અને બાળકોને અને માતાઓને જમાડવામાં આવે એ કામ આપણે કરવાનું છે મિત્રો અને હું ઈચ્છું છું કે ગાંધીનગરની અંદરના કલેક્ટર ડીડીઓ અથવા તો જે કંઈ ટીમ હોય એમની ટીમને સૂચના આપે જેથી કરીને આવીને લઈ જાય અને આખું વિતરણ કરે એ જ આ ચિંતન શિબિરનો ઉદ્દેશ છે ધન્યવાદ